હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારે તેવું નવી રીતે પાલકનું શાક। તો આ શાક બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી છે। જો બાળકો પાલક ના ખાતા હોય તો પણ આ શાક માંગીને ખાશે, એટલું ટેસ્ટી લાગશે। આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો અહીંયા મેં પાલકનો એક બંચ લઈને આ રીતે પાનને અલગ કરીને એકદમ સરસ રીતે ધોઈને કોરા કરી લીધા છે। હવે આપણે આ રીતે થોડાક પાન એકબીજા ઉપર રાખીશું અને હવે આ રીતે પાલકને ફોલ્ડ કરીને આપણે તેને સૌથી પહેલાં તો ઊભી સ્લાઇસમાં કટ કરીશું। અને આ રીતે પાલકને ઊભી સ્લાઇસમાં કટ કરી લીધા પછી આપણે આ રીતે ઉપરથી પાલકને થોડોક ઝીણો કટ કરી લઈશું અને આ જ રીતે આપણે બાકીના બીજા બધા જ પાલકને કટ કરવાનો છે। તો હવે આ કટ કરેલા પાલકને આપણે સૌથી પહેલાં તો બાઉલમાં ઉમેરીશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના બીજા બધા જ પાલકને કટ કરીને તૈયાર કરીશું। તો બિલકુલ આ જ રીતે મેં બધા જ પાલકને કટ કરીને તૈયાર કરી લીધો છે। હવે તેમાં ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને થોડી વાર માટે આપણે પાલકને આ રીતે હાથેથી મિક્સ કરતા જઈશું, એટલે પાલકમાંથી નેચરલી તેનું પાણી રિલીઝ થશે। અને આ રીતે પાલકને આપણે મિક્સ કરીને ત્યાર પછી 5 મિનિટ માટે રેસ્ટ પર રાખીશું, એટલે પાલકમાંથી બધું જ પાણી અલગ થઈ જશે। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણો પાલક એકદમ સરસ રીતે સોફ્ટ થવા લાગ્યો છે। તો હવે તેને સાઈડ ઉપર રાખીશું અને ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું। તો એક ચોપર લઈશું અને હવે તેમાં 2 ડુંગળીને આ રીતે મોટી કટ કરીને ઉમેરીશું। સાથે તેમાં 1 લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અને 4 થી 5 લસણની કળી ઉમેરીશું। અને હવે ઢાંકણ બંધ કરીને આપણે બધી જ વસ્તુને એકદમ ઝીણી ચોપ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે બધી જ વસ્તુને એકદમ ઝીણી ચોપ કરીને તૈયાર કરી લીધી છે। તો આ જ રીતે તમારે ડુંગળી, લસણ, આદુ અને મરચાંને એકદમ ઝીણા ચોપ કરીને તૈયાર કરવાના છે, એટલે શાકની ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ એવો લાગશે। અને હવે આપણે પાલકને રેસ્ટ આપે 5 મિનિટ જેવું થઈ ગયું છે। તો પહેલાં પાલકને આપણે ચમચીની મદદથી આ રીતે એક સાઈડ કરી લઈશું અને હવે હાથની મદદથી પ્રેસ કરતા જઈને પાલકમાંથી જેટલું પાણી નીકળે એટલું બધું જ પાણી આપણે આ રીતે અલગ કરી લઈશું। અને હવે એક બાઉલમાં બધું જ પાણી નીકાળી લઈશું। તો આ પાણીને આપણે ફેંકવાનું નથી, શાકની ગ્રેવી બનાવવામાં આપણે આ પાણીનો ઉપયોગ કરીશું। હવે બધા જ પાલકને આપણે આ રીતે સેપરેટ કરી લઈશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે તેમાં 1/4 ટીસ્પૂન કરતાં થોડીક વધારે હળદર પાવડર ઉમેરીશું। આપણે જે ડુંગળી, આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી છે તેમાંથી 2 ટીસ્પૂન જેટલી પેસ્ટ આપણે સ્વાદ માટે પાલકમાં ઉમેરીશું અને હવે બાઇન્ડિંગ માટે તેમાં 4 થી 5 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું। અને હવે હાથની મદદથી આપણા પાલક ઉપર ચણાના લોટનું કોટિંગ એકદમ સરસ રીતે થાય એ રીતે બધી જ વસ્તુને મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને આ રીતનું મિક્સર તૈયાર કરી લીધું છે। આ રીતે આપણે થોડાક પાલકને હાથમાં લઈને ભેગો કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બોલ્સ બને છે। તો અહીંયા જો આ સ્ટેજ ઉપર તમારો બોલ્સ આ રીતે ના બનતો હોય તો તમે તેમાં 1 થી 2 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીને મિક્સ કરશો તો પરફેક્ટ તમારા આ રીતે બોલ્સ બની જશે। તો હવે આ મિક્સરને આપણે થોડી વાર માટે સાઈડ ઉપર રાખીશું અને આપણે શાક બનાવીશું। શાક બનાવવા માટે કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં એક નાનો તજનો ટુકડો ઉમેરીશું, 2 થી 3 લવિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને આપણે એકદમ સારી રીતે ફૂટવા દઈશું। જીરું સરસ ફૂટી જાય એટલે આપણે જે આદુ, લસણ, મરચાં અને ડુંગળીને એકદમ ઝીણા ચોપ કરીને તૈયાર કર્યા છે તે બધા જ તેલમાં ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય અને ડુંગળીમાંથી જે પાણી રિલીઝ થયું છે તે બધું એકદમ સરસ રીતે બળી ના જાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, હલકી ટ્રાન્સપરન્ટ થાય તેનો કલર ત્યાં સુધી સાતળીશું।
તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણી ડુંગળીનો એકદમ સરસ રીતે હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. આનાથી વધારે આપણે ડુંગળીને બિલકુલ પણ કૂક નહીં કરીએ. હવે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવશે. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. મિક્સ કરીશું અને મસાલાને આપણે 1 થી 2 મિનિટ માટે સાતળીશું. આ રીતે આપણે પહેલાં મસાલા ઉમેરીશું અને સાતળીશું એટલે શાકમાં તેનો કલર એકદમ સરસ આવશે અને મસાલાની બધી જ કચાશ પણ દૂર થઈ જશે. મસાલા સારી રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરી ઉમેરીશું. મિક્સ કરીશું સારી રીતે અને હવે સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો અહીંયા મીઠું આપણે પાલકમાં પણ ઉમેરેલું છે તો ધ્યાનથી ઉમેરવાનું. મિક્સ કરી દઈશું સારી રીતે અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે ટામેટાને કૂક થવા માટે રાખીશું. જ્યાં સુધી આપણા ટામેટા કૂક થાય છે ત્યાં સુધી આપણે કડાઈની ઉપર આ રીતે એક સ્ટીમરની પ્લેટ રાખીશું. પ્લેટને મેં તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. હવે આપણે જે મિક્સર બનાવેલું તેમાંથી આ રીતે બોલ્સ બનાવીશું અને પ્લેટ ઉપર રાખતા જઈશું. તો બંને બોલ્સ વચ્ચે થોડુંક ડિસ્ટન્સ રહે એ રીતે આપણે રાખીશું. અને હવે તેના ઉપર ઢાંકણ ઢાંકીને 5 થી 7 મિનિટ માટે તેને સ્ટીમ કરી લઈશું. અહીંયા તમે ઈચ્છો તો અલગ વાસણમાં પણ આ રીતે પાલકના મૂઠિયાને સ્ટીમ કરી શકો છો. હવે 5 થી 7 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે મૂઠિયાને ચેક કરી લઈશું. તો અહીંયા આ રીતે આપણે છરીથી તેને અલગ કરીએ તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણા મૂઠિયા અલગ થઈ જાય છે અને પ્લેટ સાથે બિલકુલ પણ ચીપકતા નથી. તો બિલકુલ આ જ રીતે બધા મૂઠિયાને આપણે અલગ કરી લઈશું અને તેને ઠંડા થવા માટે રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણા મૂઠિયા સ્ટીમ થઈ ગયા છે. તમને લાગતું હોય કે કાચા છે તો તમે 1 મિનિટ માટે તેને વધારે સ્ટીમ કરી શકો છો. હવે ઉપરથી આપણે પ્લેટ હટાવી લઈશું અને મૂઠિયાને ઠંડા થવા માટે રાખીશું. અને અહીંયા આપણે ટામેટા પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે તો તેને એકવાર સારી રીતે મિક્સ કરીશું. અને હવે આપણે જે પાલકનું પાણી બચાવીને રાખ્યું હતું તે બધું જ પાણી ઉમેરીશું. મિક્સ કરીશું અને હવે આપણી ગ્રેવીને પાતળી કરવા માટે તેમાં બાકીનું પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે પહેલાં આપણે થોડુંક પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી બીજું પાણી ઉમેરીશું કે પછી ગ્રેવી તમારે જાડી કે પાતળી જે રીતની જોઈતી હોય તમે પાણી એ રીતે ઉમેરી શકો છો. તો અહીંયા મેં ટોટલી 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરીશું અને હવે આપણા પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી વેઇટ કરીશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા પાણીમાં એકદમ સરસ રીતે બોઇલ આવી ગયો છે. તો એકવાર મિક્સ કરીશું અને હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો આ રીતે કસૂરી મેથી શાકમાં ઉમેરીશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરીશું અને હવે આપણે જે પાલકના મૂઠિયા બનાવીને તૈયાર કર્યા છે તે બધા જ મૂઠિયાને આ રીતે ગ્રેવીમાં ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને આ જ રીતે ખુલ્લું આપણે 2 મિનિટ માટે શાકને કૂક થવા માટે રાખીશું એટલે આપણે ગ્રેવીનો ટેસ્ટ પાલકમાં એકદમ સરસ રીતે આવી જશે અને શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા જો તમને ગ્રેવી વધારે પાતળી કે જાડી જોઈતી હોય તો તમારે આ રીતે કૂક કરી શકો છો. મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો 2 મિનિટ પછી આપણું એકદમ પરફેક્ટ એવું પાલકનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એકવાર આ રીતે શાક બનાવશો તો બાળકો પાલક ના ખાતા હોય તો પણ માંગીને ખાશે એટલું ટેસ્ટી લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને શાકને સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે એકદમ ઝડપથી બની જાય તેવું પાલકનું નવી રીતે શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રીતે શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરાઠા સાથે ખાઈ શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.